હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે દિવાળીના નાસ્તા માટે મઠિયા બનાવશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી હોય છે. મઠિયાની ઉપર તમે આ બબલ્સ જોઈ શકો છો. આ રીતના બબલ્સ ઘણીવાર આપણે માર્કેટથી રેડીમેડ મઠિયા ખરીદીને લાવીએ એના ઉપર પણ નથી આવતા. આ બબલ્સ પરફેક્ટ મઠિયાની નિશાની છે. મઠિયા જો તમે માર્કેટથી ખરીદીને લાવતા હોય તો આ રેસીપીને તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તમે બીજી વાર ક્યારેય માર્કેટથી મઠિયા ખરીદીને નહીં લાવો, કારણ કે આજે હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે મઠિયા બનાવવાનું શીખવાડીશ. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આ વાસણમાં આપણે 1/3 કપ એટલે કે 80 ml જેટલું પાણી એડ કરી દઈશું. હવે આપણે આની અંદર 3 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને આ ખાંડને આપણે સારી રીતે ઓગળવા દઈશું. ખાંડ સારી રીતે ઓગળી જાય પછી આપણે બાકીની સામગ્રી એડ કરીશું. ખાંડ સરસ ઓગળી ગઈ છે, તો હવે આપણે એની અંદર 1 મોટી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. 3 મોટી ચમચી જેટલી તીખા લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. આની અંદર હવે આપણે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરીશું. અને હવે લાસ્ટમાં આપણે એની અંદર ઘી નાખી દઈશું. અડધી મોટી ચમચી જેટલું એટલે કે હાફ ટેબલ સ્પૂન ઘી છે આ. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરીને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ પાણીને આપણે હુંફાળું થાય ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. હવે મેં એક થાળો લઈ લીધો છે, જેમાં આપણે 200 ગ્રામ જેટલો મઠિયાનો લોટ એડ કરી દઈશું. આ તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે. અને જો તમને મઠિયાનો લોટ રેડીમેડ ના મળે તો તમે 150 ગ્રામ જેટલો મઠનો લોટ અને 50 ગ્રામ જેટલો અડદનો લોટ લઈ શકો છો. અને બાકીનું બધું જ મેઝરમેન્ટ તમારે સેમ ફોલો કરવાનું છે. તો હવે જે પાણી આપણે બનાવ્યું હતું એ હુંફાળું થઈ ગયું છે, તો થોડું થોડું પાણી એડ કરીને આપણે થોડો કઠણ લોટ બાંધવાનો છે. બધું જ પાણી આમાં યુઝ થઈ જશે, કારણ કે આ જે મેઝરમેન્ટ છે એ પરફેક્ટ છે. અજમો હું નાખવાનું ભૂલી ગઈ હતી, એટલે અડધી ચમચી જેટલું મેં આમાં અજમો નાખ્યો છે. તમે 1 ચમચી કે 1.5 ચમચી જેટલો પણ અજમો જો તમને વધારે ભાવતો હોય તો નાખી શકો છો. બધું જ સારી રીતે મિક્સ કરતું રહેવાનું છે અને થોડું થોડું પાણી નાખીને આપણે કઠણ લોટ બાંધી લઈશું. સોફ્ટ લોટ બિલકુલ પણ નથી બાંધવાનો, નહીં તો મઠિયા ક્રિસ્પી નહીં બને. બાકીનું બધું જ પાણી હું આમાં હવે એડ કરી દઉં છું. તમે જોઈ શકો છો બધું જ પાણી વપરાઈ ગયું છે અને આમાં જ હવે આપણો સરસ લોટ બંધાઈ જશે. તમે જોઈ શકો છો મેં એકદમ કઠણ લોટ બાંધી દીધો છે. તો હવે આપણે અડધી ચમચી જેટલું આના ઉપર ઘી નાખશું અને આ લોટને આપણે 2 મિનિટ માટે સારી રીતે મસળી લેવાનો છે. આમાં અડદની દાળનો પણ લોટ હોય છે, એટલે હાથ ઉપર ખૂબ જ ચોંટે છે, ચીકણો હોય છે એટલે. તો આપણે હાથને ક્લીન કરીને સરસ કઠણ લોટ બાંધી લેવાનો છે અને હવે આપણે આને દસ્તાથી કૂટી લઈશું. મેં એક પ્લાસ્ટિકની બેગ લઈ લીધી છે, જેને આપણે સૌથી પહેલાં ઘીથી ગ્રીસ કરી લઈશું. તમે તેલથી પણ ગ્રીસ કરી શકો છો, જેથી લોટ ચોંટે નહીં. હવે આપણે જે મઠિયાનો લોટ બનાવ્યો હતો એ આ રીતે એના પર મૂકીને જે બીજુ બાજુનો બેગનો ભાગ છે એને કવર કરી દઈશું અને એક વજનવાળો દસ્તો લઈને એને 7 થી 8 મિનિટ માટે આપણે કૂટવાનું છે. આપણે આને મારીને સ્મૂથ બનાવવાનો છે, કારણ કે હાર્ડ એટલો હોય છે કે તમે હાથથી એને કૂટી નહીં શકો, મસળી નહીં શકો હાથથી. તમે જોઈ શકો છો લોટને મારીને મેં આ રીતે લાંબો કરી લીધો છે. તો હવે આને આપણે 2 થી 3 ફોલ્ડ કરી લઈશું, જે રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે. આવી રીતે આના 3 ફોલ્ડ કરીને આપણે એને ફરીથી આપણે 7 થી 8 મિનિટ માટે ટોટલ એને કૂટવાનો છે આ રીતે. જો તમે ભારી વજનવાળી હથોડી લેશો તો તમારે 4 થી 5 મિનિટ જ કૂટવો પડશે. તો લોટને 8 મિનિટ કૂટ્યા પછી મેં ફરીથી એને થાળામાં લઈને એને 1 મિનિટ માટે મસળી લીધો છે. હવે આપણે આને 2 ભાગમાં ડિવાઈડ કરી લઈશું. લોટને આપણે જેટલો મસળશું એટલો જે સ્મૂથ થશે અને એનો કલર પહેલાં કરતાં થોડોક બદલાઈ જશે. હવે આપણે લોટનો એક ભાગ લેશું અને આ રીતનો એને રોલ બનાવવાનો છે. આપણે આ રીતે લાંબો રોલ બનાવીને આપણે એના લુઆ કાપી લઈશું. નોર્મલ આપણે રોટલી બનાવતી વખતે જે રીતે લુઆ તોડીએ છીએ એવી રીતે નહીં તૂટી શકે, કારણ કે આ લોટ ખૂબ જ હાર્ડ હોય છે. એટલે આ રીતે રોલ બનાવીને જ આપણે એને કાપવું પડશે. તો આ રીતે એક સમાન લુઆ આપણે બધા કાપી લેવાના છે. બીજા રોલના પણ હું આ જ રીતે લુઆ કાપી લઈશ. હવે આપણે જે લુઆ કાપ્યા હતા એને આપણે હાથથી આ રીતે ગોળ કરી દેવાના છે અને ચપટા કરી દઈશું. તો બધા જ લુઆને હું આ રીતે ગોળ કરી દઈશ.
આપણા બધા જ લુવા બનીને તૈયાર છે। તો આની ઉપર હવે આપણે અડધી મોટી ચમચી જેટલો મેદો નાખશું, હાફ ટેબલ સ્પૂન જેટલો મેદો અને હાફ ટેબલ સ્પૂન જેટલું એટલે કે અડધી મોટી ચમચી જેટલું ઘી નાખશું। અને હવે આ બધા જ લુવાને આપણે ઘી અને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતે રગદોળી દઈશું જેથી ઘી અને મેદો બંને સરસ કોટ થઈ જાય એના ઉપર, એટલે જ્યારે આપણે મઠિયા વણશું તો બિલકુલ પણ આ ચોંટશે નહીં। હવે આપણે મઠિયા વણી લઈશું। હવે આપણે મઠિયા વણી લઈશું તો એ માટે મેં એક ઢીંચ લઈ લીધી છે। આ સ્પેશિયલ મઠિયા, સુંવાળી, ચોળાફળી વણવા માટે જ આવે છે। તો એકદમ પતલો કાગળ જેવો મઠિયો આપણે વણવાનો છે। અને આપણે મઠિયાને આખો ઉખાડવાનો નથી, આ રીતે આપણે એને ઢીંચને જ ફેરવીને મઠિયા વણી લઈશું। તમે જોઈ શકો છો કે જે લીલા મરચાંની પેસ્ટ આપણે નાખી હતી એ પણ સરસ દેખાય છે મઠિયામાં। એકદમ પતલો મઠિયો મેં વણી લીધો છે। તો આ જ રીતે બાકીના બધા જ મઠિયા હું વણી લઈશ। તો મેં થોડાક મઠિયા વણી લીધા છે। હવે આપણે આને ફ્રાય કરી લઈશું। તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે એક મઠિયો તેલમાં નાખશું અને ચીપિયાથી પકડીને આપણે આને ફેરવતા રહેવાનું છે। આપણે એને તેલમાં છોડવાનો બિલકુલ નથી, જે રીતે આપણે બાકીની વસ્તુ ફ્રાય કરીએ છીએ એ રીતે નહીં છોડીએ, આપણે આને સતત ચીપિયાથી પકડીને ફેરવતા જ રહેવાનું છે। અને તમે જોઈ શકો છો કેટલા સરસ બબલ્સ પણ આવ્યા છે આની ઉપર। મઠિયાને ઘણા લોકો એકદમ વ્હાઈટ જ રાખવાનું પસંદ કરે છે, તો ઘણા લોકો થોડુંક લાલ રાખે છે। તમને જેવો કલર પસંદ હોય તમે રાખી શકો છો। હું સહેજ લાઇટ બ્રાઉન કલર થાય એટલે એને કાઢી લઈશ। તો આ મઠિયો મેં કાઢી લીધો છે। તેલ આપણે નિતારી લેવાનું છે ચીપિયા વડે અને ફરીથી બીજો મઠિયો પણ હું તમને ફ્રાય કરીને બતાવું છું। તમે જોઈ શકો છો આની ઉપર પણ કેટલા સરસ બબલ્સ આવ્યા છે। તમારે આમાં ટીસ્પૂન અને ટેબલ સ્પૂનનું બધું જ મેઝરમેન્ટ પરફેક્ટલી ફોલો કરવાનું છે, તો જ મઠિયા આ રીતે સારા બનશે। તો બાકીના બધા જ મઠિયા હું આ રીતે ફ્રાય કરી લઈશ। બધા જ મઠિયા મેં ફ્રાય કરી લીધા છે। આ ખૂબ જ ક્રિસ્પી બન્યા છે। ફ્રેન્ડ્સ, આપણા મઠિયા બનીને તૈયાર છે। દિવાળીમાં તમે મહેમાનોને આને નાસ્તામાં સર્વ કરી શકો છો। આ ખાવામાં થોડા મીઠા, તીખા અને ક્રિસ્પી હોય છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।